તો સંચાલક મિત્રો કેમ છો? મજામાં? બસ આપની સમક્ષ હું લઈને આવ્યો છું આજે કે બ્રાન્ડિંગ એટલે બુક્સ. હવે કોચિંગ ક્લાસમાં સંખ્યા ફૂલ કરવી હોય તો શું કરવું એ અંગેની આપણે જે સ્ટ્રેટેજીસ છે એ સ્ટ્રેટેજીસ ડિસ્કસ કરીશું. હવે મિત્રો, આપણો જે હમણાં કોઈ પણ જે કોચિંગ સંચાલક છે એના માટે એક પ્રશ્ન છે કે સાહેબ, ટ્યુશન ક્લાસમાં છોકરાઓ આવતા નથી, ઘેર લેડીઝ ભણાવે છે, શાક વઘારતા જાય અને ભણાવતા જાય, પેરેન્ટ્સને ખબર નથી પડતી કે ફીસ કેટલી આપવી કેટલી નહીં આપવી, અને એ લોકોને જ્યાં ઓછી ફીસ લાગે ત્યાં અમારા બાળકોનું એડમિશન કરાવી દેતા હોય છે. પછી બીજો એક પ્રશ્ન એવો આવે છે કે સાહેબ, ખૂબ જ ઓછી ફીસમાં લોકો ભણાવે છે, બહુ જ અગત્યની વસ્તુ છે સાહેબ. બીજું, ગુણવત્તાવાળા વિદ્યાર્થીઓ મળતા નથી, આપણે કોચિંગ ક્લાસની આજની સમસ્યા છે. સાથે દર વર્ષે સાહેબ હવે છોકરાઓની સંખ્યા ઓછી થતી જાય છે, દર વર્ષે છોકરાઓ અમારે શોધવા જવું પડે છે. હવે આવી ઘણી બધી સમસ્યાઓથી આજનું જે કોચિંગ ફિલ્ડ છે એ ઝઝૂમી રહ્યું છે. હવે આ પરિસ્થિતિમાં આપણે એવું શું કરીએ તો આપણા ક્લાસીસ જે છે એ વિદ્યાર્થીઓથી ભરાઈ જાય, અથવા તો જેટલી આપણી કેપેસિટી હોય એ ફૂલ કેપેસિટીનો ઉપયોગ કરી શકે. અમુક સંચાલક મિત્રો ભાડાની જગ્યા ઉપર ટ્યુશન ક્લાસીસ વગેરે ચલાવે છે, એટલે ભાડું ખૂબ જ વધારે હોય છે, વિદ્યાર્થીઓની સંખ્યા એટલી હોતી નથી, એટલે નફાનું વળતર યોગ્ય મળી શકતું નથી. હવે જે સંચાલક મિત્રોને પોતાની માલિકીની જગ્યા હોય તો એમાં પણ એ લોકો પણ નુકસાન કરી જ રહ્યા છે કે સાહેબ એ કેવી રીતે બને? એમની પોતાની જગ્યા હોય તો નુકસાન કેવી રીતે કરી શકે? તો મિત્રો, હું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ માટેનો એડવાઇઝર છું, તો એવી સલાહ ચોક્કસ આપી શકું કે આપણી 100 વિદ્યાર્થીઓની કેપેસિટી હોય અને 50 કે 60 વિદ્યાર્થીઓથી જો આપણે ક્લાસ ચલાવતા હોઈએ તો ચોક્કસપણે 40 વિદ્યાર્થીઓની જે ફીસની આપણને રકમ મળવી જોઈએ મળી નથી રહી, અને એ આપણા માટે ચોક્કસ ખોટ છે. તો સાહેબ, આના માટે આપણે શું સ્ટ્રેટેજી ગોઠવી શકાય? તો આના માટેની માર્કેટિંગની સ્ટ્રેટેજી છે એ તમને આસપાસમાં દેખાઈ જશે કે શું છે. માર્કેટિંગની મેઇન 4 P's જે કહેવાય, એમાં આપણે સૌથી પહેલું મિત્રો ડિસ્કસ કરીએ કે પ્રોડક્ટ. હવે આપણી પ્રોડક્ટ એટલે આપણે સર્વિસ ઇન્ડસ્ટ્રીમાં છે, આપણે સર્વિસ પ્રોવાઈડ કરી રહ્યા છે. હવે સર્વિસ પ્રોવાઈડ કરી રહ્યા છે તો ત્યાં એક ચોક્કસ અગત્યની વસ્તુ એ છે કે આપ એક્સ્ટ્રા શું આપી રહ્યા છો, કારણ કે દરેક વ્યક્તિને એ જે કંઈ પણ ફીસ આપી રહ્યો છે એના કરતાં કંઈક એક્સ્ટ્રા જોઈએ. બહુ સાદા ઉદાહરણથી સમજીએ તો મારે એક વિસ્તારમાં સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટની શરૂઆત કરવી હોય ને ઓલરેડી ત્યાં 10 સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટ હોય તો મારા ત્યાં કસ્ટમર કેમ આવશે? તો ખૂબ જ અગત્યની વસ્તુ છે. મારા ત્યાં કસ્ટમર ત્યારે જ આવશે જ્યારે બીજા લોકો જે પ્રોવાઈડ નથી કરી રહ્યા એ હું પ્રોવાઈડ કરીશ, નંબર 1 વસ્તુ. અને નંબર 2 વસ્તુ, કસ્ટમરને એવું લાગે કે મનોજભાઈના રેસ્ટોરન્ટમાં મને કંઈક એક્સ્ટ્રા મળી રહ્યું છે અને મારા પૈસાની વેલ્યુ વસૂલ થઈ રહી છે. જ્યારે કસ્ટમરને આવું ફીલ થાય તો ચોક્કસપણે લોકો મારા રેસ્ટોરન્ટમાં આવશે. એવી જ રીતે આપણા ક્લાસીસ જગતમાં પણ જ્યારે આપણે નવો ક્લાસ કરતા હોઈએ તો આજુબાજુના વિસ્તારના જે ક્લાસીસ છે એના કરતાં આપણે શું એક્સ્ટ્રા આપી રહ્યા છે, તો એ એક્સ્ટ્રા એ આપણા માટે માર્કેટિંગનો અગત્યનો મુદ્દો બનશે, આપણું યુનિકનેસ બનશે, અને ચોક્કસપણે એનાથી જ આપણો ધંધો ડેવલપ થઈ શકશે. તો એક્સ્ટ્રામાં આપણે ઘણા લોકો બેગ્સ આપતા હોય છે, ઘણા લોકો ટી શર્ટ્સ આપતા હોય છે, બરાબર છે, આવી કંઈક વ્યવસ્થાઓ ગોઠવતા હોય છે. પણ એના સિવાય એક્સ્ટ્રા શું કરી શકાય? તો એક્સ્ટ્રા વાર્ષિક મિત્રો આપણે એ લોકોને પ્રાઇઝ આપી શકીએ, એવું કંઈક કરી શકાય. પિકનિક
કે ગરબાની વ્યવસ્થા પણ એમના માટે કરી શકાય, આવી કંઈક વ્યવસ્થા થઈ શકે. અને એક ખૂબ જ અગત્યની આપણી માર્કેટિંગનું ટૂલ છે એ છે ચોપડીઓ. હા મિત્રો, બુક્સ. હવે વિદ્યાર્થીઓ આ બુકની સાથે ઓલમોસ્ટ દિવસમાં 8 થી 10 કલાક આ બુક એના હાથમાં હોય છે. તો આને જ આપણે માર્કેટિંગનું એક મોટું હથિયાર બનાવવાનું છે. હવે હથિયાર કેવી રીતે બનાવવાનું છે આગળ હું તમને બતાવું છું. હવે બીજો પ્રશ્ન છે મિત્રો કે પ્રાઇસ, એટલે કે આપણે જે ફીસ ચાર્જ કરીએ છીએ. હવે એ ફીસ ફીસનો અર્થ શું છે પહેલા તો એ સમજી લઈએ. ફીસ એન્ડ વેલ્યુ બોથ આર ડિફરન્ટ. ફીસ એટલે કે કસ્ટમર આપણને જે પે કરી રહ્યું છે એને ફીસ કહીએ છીએ આપણે, અને આપણે જે કસ્ટમરને આપી રહ્યા છે તે તેની વેલ્યુ એને આપી રહ્યા છે. તો જ્યારે કસ્ટમરને એવું લાગે કે આ જે હું ફીસ પે કરી રહ્યો છું એના કરતા આ વેલ્યુ વધારે છે, ત્યારે કસ્ટમર તમારા ત્યાં ચોક્કસ કન્વર્ટ થશે. હવે એ વેલ્યુ વધારવા માટે શું કરવું? મિત્રો, આજકાલના પેરેન્ટ્સ ને બધું જ ખબર પડે છે. આપણે જે એક્સ્ટ્રા વસ્તુઓ આપવા માંગીએ છીએ એમાં કેટલા રૂપિયાની બુક્સ આપણે આપી રહ્યા છે, બેગની કિંમત શું છે, કે ટી શર્ટની કિંમત શું છે, એ બધી જ કિંમતો પેરેન્ટ્સને ખબર છે. એટલે આપણે એટલી કિંમતની વસ્તુઓ તો આપવી જ પડે. માર્કેટિંગની મોટી મોટી કંપનીઓ જે હોય છે, બરાબર છે, એમએનસી કંપની હોય છે, એનું માર્કેટિંગ બજેટ 50% હોય છે, આવકનું 50%. તો મિત્રો, આપણે જે ફીસ લેતા હોઈએ વિદ્યાર્થી પાસેથી 25,000, 30,000, 35,000, 40,000, તો કમસે કમ ઓછામાં ઓછું 10% રકમ આપણે એ વિદ્યાર્થીને રિટર્ન કરીશું, બરાબર, એના માર્કેટિંગ માટે. હવે વિદ્યાર્થીઓને તમે જે રિટર્ન કરી રહ્યા છો એકચ્યુઅલ તો માર્કેટિંગ તમારું જ છે, અને માર્કેટિંગ થી લાભ ફાઇનલી તમને જ થવાનો છે. પણ એટલું આપણા અમુક સંચાલક મિત્રો સમજતા નથી. જેટલી ફીસ આવે એ બધી ફીસ આપણે લઈ લેવી, કસ્ટમરને સામે ભણતર સિવાય બીજું કંઈ પણ આપવું નહીં, એવી આપણી માનસિકતા છે. પણ હા, બરોડા, સુરત, રાજકોટ, ત્યાંના ઘણા બધા સંચાલકો છે, જે સ્કૂલના સંચાલકો છે, ક્લાસીસના સંચાલકો છે, તે લોકો વિદ્યાર્થીઓને ખૂબ જ સારું એવું વેલ્યુ એડિશન આપતા હોય છે. તેમને બુક્સ પણ આપે છે, એમની પોતાના નામથી પ્રિન્ટ કરાયેલી બુક્સ આપે છે. પેમ્પલેટ્સ નથી આપતા, પેમ્પલેટ્સને બુકના ફોર્મમાં કરીને આખી બુક પ્રોવાઈડ કરતા હોય છે, બરાબર છે. આવા ઘણા બધા સંચાલકો કરે છે, અને એના ચોક્કસ લાભો પણ સંચાલકોને મળેલા જ છે. પણ અમદાવાદમાં એ માનસિકતા ઓછી જોવા મળે છે. માંડ 10 કે 20% સંચાલકો એવા હોય છે. અને હા, એ સંચાલકો જે છે એ એમનું ઓલરેડી બ્રાન્ડ એસ્ટેબ્લિશ છે માર્કેટમાં. એટલે બ્રાન્ડ બનાવવા માટે તમારે માર્કેટમાં રહેવું પડે, તમારી હાજરી જોઈએ. હવે આ તમે જે બુક્સ આપો છો મિત્રો, તો એ બુક્સ વિદ્યાર્થીના હાથમાં 12 કલાક રહેતી હોય છે. એટલે તમારું કેટલું મોટું માર્કેટિંગ થાય છે એ આપણે સમજવાની ખૂબ જ જરૂરી છે. હવે અમે હેડ પબ્લિકેશન તમારા પોતાના ટાઇટલ સાથે આવી રીતની બુક્સ બનાવીને આપીએ છીએ. આખું ટાઇટલ તમારું પોતાનું હોય છે. આ ફ્રન્ટ પેજ ટાઇટલ પેજ છે. હવે આની અંદર પણ તમે તમારી પોતાની જાહેરાત કરી શકો, તમારા પાસ આઉટ થયેલા વિદ્યાર્થીઓના પિક્ચર્સ મૂકી શકો, સાથે સાથે તમારી સંસ્થામાં જે જે ફેસિલિટી, સંસ્થાના ફોટા, બરાબર, તમારો એસી ક્લાસરૂમ હોય, તમે ફ્લેટ ટીવી પેનલ ઉપર ભણાવતા હો તો એ બધા પિક્ચર્સ, તમે નવરાત્રીનું ગરબાનું આયોજન કર્યું હોય તેના પિક્ચર્સ, એવી ઘણી બધી તમારી જે પણ એક્ટિવિટીઝ છે એનું પ્રેઝન્ટેશન આ બુક દ્વારા તમે કરી શકો છો. હવે આ બુક વિદ્યાર્થી મિત્રો આ ક્યાં ક્યાં સર્ક્યુલેટ થાય છે હમણાં આપણે આગળ જોઈએ. હવે સંચાલક મિત્રો આવી રીતે સર્ક્યુલેશન થઈ શકે. હવે આવે છે થર્ડ માર્કેટિંગનું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન છે. જ્યારે તમે આવી બુક બનાવીને મોકલો છો ત્યારે એ બુક વિદ્યાર્થીઓમાં ક્યાં ક્યાં ફરે છે એ હું તમને થોડુંક જણાવી દઉં કે સોસાયટીમાં
એટલે કે સમાજમાં વિદ્યાર્થી જ્યાં જ્યાં ફરતો હોય ત્યાં એ ચોપડી કેરી કરીને ફરતો હોય છે, તો એ તમારી જાહેરાત, હાલતી ચાલતી તમારી જાહેરાત બને છે. સાથે સાથે એના જેટલા પણ મિત્રો છે, હવે જે મિત્રો છે એ એની સ્કૂલના હોઈ શકે, એના કોચિંગ ક્લાસના હોઈ શકે, તો એમાં પણ જ્યારે તમારે ક્લાસીસની એ ચોપડી લઈને જાય છે, આ એક્ટિવિટીઝની ચોપડી લઈને જાય છે, ત્યારે તમારી જાહેરાત, માર્કેટિંગ સતત ચાલુ રહેતી હોય છે. ત્યારબાદ જ્યારે એ કોઈ બીજા પર્સનલ ટ્યુશનમાં જતો હોય અથવા તો બીજા એના કોઈ સોશિયલ ગ્રુપ્સ હોય, તેના મિત્રો હોય, તેના સગાવાલા હોય, એમના ત્યાં જતો હોય, ત્યારે પણ એ ચોપડી કેરી કરીને જતો હોય છે અમુક વાર, તો ચોક્કસપણે એનો પણ તમને લાભ મળી શકે. એટલે ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશનમાં આખા સમાજમાં ઓન એન એવરેજ દિવસમાં જો બાળક એક દિવસમાં 10 વિદ્યાર્થીઓને કે 10 લોકોને અલગ અલગ મળતો હોય, તો આખા વર્ષના અંતે મિત્રો 3650 લોકોમાં તમારી જાહેરાત એમને એમ જ થતી હોય છે. સાથે સાથે આપણે જે જેટ પબ્લિકેશનની બુક્સ બનાવીએ છીએ ખૂબ જ ડ્યુરેબલ હોય છે, ખૂબ જ સારી ક્વોલિટીની હોય છે, જેથી કરીને તમને 5 વર્ષ સુધી એ ચોપડીમાં કંઈ પણ થતું નથી. 5 વર્ષ સુધી એ વિદ્યાર્થી ચોક્કસપણે વાપરી શકે. અને હા, આ બુકનો ફાયદો એ છે કે જ્યારે વિદ્યાર્થી આ પાસ થઈ જશે તો આ ચોપડી એના ફ્રેન્ડ્સ કે રિલેટિવ્સને આપી દેશે અને એ બુક તમારી ઉપયોગ થતી રહેશે અને તમારી જાહેરાત તો મિત્રો ચાલુ જ રહેશે. અમુક મિત્રો આવું પણ કરી શકે, પોતાના વિદ્યાર્થીઓના ફોટોગ્રાફ્સ મિત્રો આવી રીતે લગાવીને અને ચોક્કસપણે પોતાની સતત જાહેરાત કરી શકે છે. હવે ચોથું અગત્યનો માર્કેટિંગનો મુદ્દો છે કે પ્લેસ, એટલે કે તમારી જે માર્કેટિંગ છે, તમારી બ્રાન્ડિંગ ક્યાં થઈ રહી છે. તો ચોક્કસપણે ટાર્ગેટ ઓડિયન્સ, એટલે કે જે વિદ્યાર્થીઓ હમણાં તમારી સાથે ભણી રહ્યા છે એ વિદ્યાર્થીઓ ચોક્કસપણે હમણાં જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે એમની સાથે, અથવા ભવિષ્યમાં તમને વિદ્યાર્થીઓ મળી શકે એવા વિદ્યાર્થીઓને જ મળે છે. એટલે ટાર્ગેટ ઓડિયન્સ સુધી જાહેરાત થાય છે તમારી. સાથે સાથે માર્કેટ ખૂબ જ વિશાળ છે, તે તેના ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ બધાને મળતો હોય છે, તો ત્યાં પણ એને ફાયદો થાય છે. અને જ્યારે તમે આવી સરસ ચોપડી બનાવીને આપો છો ત્યારે ચોક્કસપણે એનું રિઝલ્ટ બહુ જ સારું આવે છે, જેથી કરીને એ તમારી હાલતી ચાલતી જાહેરાત બની જાય છે મિત્રો, જેથી કરીને તમારા ક્લાસીસમાં વિદ્યાર્થીઓની સંખ્યા કોઈ દિવસ ખૂટવાની નથી. એટલે માર્કેટિંગની કે બ્રાન્ડિંગની જે આ ટિપ્સ છે, બ્રાન્ડિંગ વિના તો ચાલી શકવાનું નથી. જો બ્રાન્ડિંગ કરવું હોય તો બુક્સ આપણા માટે સારામાં સારું માધ્યમ છે, કારણ કે ઓનલાઈન પીડીએફ ઘણું બધું માર્કેટમાં ફરતું હોય છે, પણ હાલની તારીખમાં પણ વિદ્યાર્થીઓ ચોપડી લઈને વાંચવાનું પસંદ કરે છે, એ ખૂબ જ સત્ય હકીકત છે. એટલે આપણે ચોપડીના માધ્યમથી કેવી રીતે વિદ્યાર્થીઓ સુધી, તેમના વાલીઓ સુધી, તેમના મિત્રો સુધી, તેમની શાળા સુધી, બરાબર છે, તેમના આખા સામાજિક ગ્રુપ સુધી કેવી રીતે પહોંચી શકીએ, બરાબર, વધુમાં વધુ, એ આ બુક દ્વારા જ શક્ય છે. અને તમે જાહેરાત માટે 1 વર્ષમાં બુક પર ખર્ચ કરશો, પણ આની જાહેરાત તો મિત્રો, આનો લાભ તો તમને 5-5, 6-6, 7-7 વર્ષ સુધી મળવાનો જ છે. મારા બહુ જ સિલેક્ટેડ ક્લાયન્ટ્સ છે કે જે લોકો આ પ્રકારની જાહેરાત કરે છે અને એમને બહુ જ ટ્રીમેન્ડસ, ખૂબ જ સારા લાભ મળેલા છે. પણ હા, આ એવા જ વ્યક્તિઓ, એવા જ સંચાલકો કરી શકશે કે જે લોકોની માનસિકતા થોડુંક વિદ્યાર્થીઓ પ્રત્યે અલગ રીતની છે. અમુક સંચાલકો મળતા હોય છે અને એ એવું પણ કહેતા હોય છે કે સાહેબ, છોકરાઓ મંગાવશે ને એટલે અમે ચોપડી લઈશું. એટલે આ એક પોતે ખર્ચ ન કરવાની છટકબારી છે. મિત્રો, વિદ્યાર્થી માટે, જે વિદ્યાર્થી આજે પહેલી વાર 12મું ધોરણ ભણવા આવ્યું છે અને એના માટે કઈ વસ્તુ ઉપયોગી છે કે ઉપયોગી નથી, એ સંચાલકને, એટલે કે ટીચરને જ જો ખબર ના પડતી હોય, એ પૂરેપૂરું જો વિદ્યાર્થી ઉપર જ ઢોળી દેતું હોય, તો એ કેટલે અંશે યોગ્ય છે. એ યોગ્ય નથી. એ ડિસિઝન, આ જાહેરાત આપણી પોતાની, આપણે પોતાનું માર્કેટિંગ કરવાનું છે,
માટે વિદ્યાર્થીઓ પૈસા આપે કે ના આપે એના માટે એક્સ્ટ્રા કંઈક લેવાની જરૂર નથી. વિદ્યાર્થીઓની ફીસમાં માર્કેટિંગના આપણે મોટા મોટા હોર્ડિંગ્સ મારતા હોઈએ છીએ, બરાબર, લાખ લાખ, 2-2 લાખ, 5-5 લાખ રૂપિયા ખર્ચ કરતા હોઈએ છીએ. તેનો લાભ આપણને મહિનો 2 મહિનો એ હોર્ડિંગ રહે છે, પછી નીકળી જાય છે. પણ આવી બુક્સ છપાઈને આપશો તમારા બાળકોને, વિદ્યાર્થીઓને, તો ચોક્કસપણે 2-2, 5-5, 7-7 વર્ષ સુધી તમારી જાહેરાત થશે. એટલે મિત્રો આપણે હવે થોડીક માનસિકતા બદલવી પડશે. જે કંઈ પણ સંચાલકો કે જે કંઈ પણ લોકો કે જે કંઈ પણ આપણને ફીસ મળતી હોય એ ફીસના અમુક ટકા આપણે વિદ્યાર્થીઓ પાછળ ખર્ચી, અને વિદ્યાર્થીઓ પાછળ જ્યારે આપણે ખર્ચીશું તો ચોક્કસપણે એમને એ વસ્તુનો અહેસાસ તો થશે કે સાહેબે 40,000 ફીસ લીધી છે પણ 5,000ની વસ્તુઓ અમને સામે આપી છે. એટલું તો એ ચોક્કસપણે રિયલાઇઝ કરશે જ, અને એને પણ કંઈક વળતર સ્વરૂપે સામે મળી રહ્યું છે એ ચોક્કસપણે એક્સેપ્ટ કરશે, અને તમારા ક્લાસીસમાં વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ ને ખૂબ વધતી જ રહેશે. તો મિત્રો, આ મારો ખૂબ જ નાનો એવો પ્રયાસ હતો કે હું આપ લોકો સુધી પહોંચી શકું. અને આજનું જે બ્રાન્ડિંગનો જમાનો છે, બ્રાન્ડ વિના નહીં ચાલે મિત્રો. કારણ કે ક્લાસ, તમને ખબર છે, ક્લાસીસ ફિલ્ડમાં દર 4 રસ્તા ઉપર ક્લાસીસ જોવા મળે છે. પણ આપણે કંઈક અલગ તરિયાવું હોય તો ચોક્કસપણે અલગ કરવું જ પડશે, અને અલગ કરીશું તો જ આપણી માર્કેટમાં રેપ્યુટેશન પણ અલગ બનશે, શાક પણ અલગ બનશે, અને આપણું ચોક્કસપણે બ્રાન્ડિંગ પણ અલગ રીતનું થશે. પોઈન્ટ્સ મૂકેલા છે એ મારા વ્યૂઝ છે, મારા અનુભવો છે. ઘણા બધા ક્લાસના મિત્રોને મેં આવી રીતની બુક્સ બનાવીને આપેલી છે, અને એનાથી એમના ક્લાસનો ખૂબ જ સારો એવો ગ્રોથ થયો છે. તો એ ગ્રોથને આપણે ધ્યાનમાં રાખીને મેં આ વિડીયો બનાવ્યો છે. અને બ્રાન્ડિંગ ને ખાસ ધ્યાન રાખજો મિત્રો, બ્રાન્ડિંગ કરતા જ રહો. બ્રાન્ડ હશે તો જ માર્કેટમાં લાંબા સમય સુધી સર્વાઈવ કરી શકીશું. આપ લોકોનો મિત્રો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.